ॐ सहनावतु सहनौ भुनक्तु सहवीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेरि मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। तपर जो के मैत्रेयी याज्ञवल्क्यने विद्यानी प्रार्थना करे छे। मैत्रेये तीव्र वैराग्यनु प्रदर्शन करियो त्यां सुधी के एने पोताना जीवननी पर पड़ी नथी। ए धन संपत्ति इच्छती जनसी कशाज माटे ત્યાં સુધી કે એને માટે એના અભાવમાં પોતાને ભૂખે રહેવું પડે એની પણ એ ચિંતા નથી। એકમાત્ર ભૂખનું દુઃખ છે હું સહન કરી લઈશ। અન્ન લેવાથી અનેક બધા પ્રકારના અનર્થો થતા હોય છે, કામ ક્રોધ લોભ વગેરે અનેક અનર્થો થતા હોય છે। એ બધા દુશ્મનો સાથે લડવું એકલી એના કરતાં આ ભૂખ નામના એક દુશ્મન સાથે લડવું ભલે એ પ્રબળ હોય તો પણ હું વધારે પસંદ કરું છું। અને તથા વિત્તમ વિના દેહો અતિષ્ઠત છે કદાચન, અને તેથી આ વિત્ત વિના એવું બને કે મારો દેહ ટકી ના શકે। ભાર એ છતાં વિપ્ર મમા માયાસ્તી ઉપેક્ષિત, તો એક ભાર જીવનમાંથી છું ભૂવાથી મુક્ત થઈશ। અથવા દેહ મારે કોઈ પ્રકારની દરકારણ બતાવે જ નહીં, પણ અગત્યની વસ્તુ એ છે કે મૌરુખ્યેણ નૈવ દેહમ સ્વમ ત્યક્ષામિ મુનિ સત્તમાં વસ્તુ ઈચ્છું છું કે દેહ તો જવાનો જ છે, કદાચ ભૂખથી જાય ગમે તે રીતે જાય, પણ મૌર્ખ્યેન નૈવ દેહમ સ્વમ ત્યક્ષામિ અમારા દેહને મૂર્ખતાથી અજ્ઞાન સહિત ત્યજવા નથી માગતી। ભગવાન એવા પ્રાપ્ત લાભ સંતુષ્ટા જીત માનસા સ્વમ દેહમ ત્યક્ષામિ। તો આપ જેવી રીતે પ્રાપ્ત આપની સમાન ભગવાન એવા પ્રાપ્ત લાભ સંતુષ્ટા એ પ્રકારે જ્ઞાનના લાભ અમૃતાના અમૃતત્વના લાભની પ્રાપ્તિ દ્વારા સંતુષ્ટ થઈને જીત માનસા જેણે પોતાના મન પર સંપૂર્ણ વિજય પ્રાપ્ત કર્યો છે એવી હું અમૃતત્વની પ્રાપ્તિ સાથે લાભથી સંતુષ્ટ થઈને દેહમ ત્યક્ષામી, ત્યારે જ એ સિવાય હું દેહ ત્યાગવા નથી માગતી। એટલે 226માં શ્લોકમાં તતો યદી ભવાન કિંચિત અમૃતત્વસ્ય કારણમ વેત્ય મહ્યમ વદત્વેત કૃપા ચેત વિદ્યતે મય।
ततः ये कारण थी। यदि भवान किंचित अमृतस्व कारण वेत्ति, तो आप जो अमृतत्व साधन से ये आप जानते हो, तो मह्यम वदतु एतत्, तो आप ये मैंने कहो, उपदेश करो। कृपा चेत विद्यते मई, जो आपने हमारा पर कृपा हो तो मैंने अमृत तत्व साधन से इन्हें उपदेश करो। तबे 644 संपान पर 227 श्लोक चागर भरिए। अथ पंचम्याः कंडिकायाः अर्थेन मैत्रेयी व्याख्यानुमोदन रूपेण सूचितम् वित्तस्य अमृत साधनत्व अंगीकारम् अमृतत्व असाधनत्व अंगीकारम् प्रपंचयति। याज्ञवल्क्य तो कहो अमृतत्वस्य नाशास्ति वित्तेन इति, वित्त थी अमृतत्वनि आशा न रख सकाय। अंत्या भाष्यकार के बाद वित्त साध्य कर्म थी पर अमृतत्व में आशा न रख सकाय। भाष्यकार न केवा प्रमाण मैत्रे धन त्याग कर, धन प्रति उदासीनता बतावे, ई द्वारा धन द्वारा जो सिद्ध कर्म प्रत्ये उदासीनता बतावे, अर्थात धन साथ साथ कर्म अनेता प्राप्त बड़ी सिद्धियों प्रति उदासीनता बतावे। कर्म थी तो ब्रह्मलोक सुधी सिद्धियों प्राप्त थी सके ये न जाइए। आम सर्वश्रेष्ठ दुनिया में सिद्धियों माटे एने उदासीनता बतावे, वैराग्य बतावे, कारण के एम पर अमृतत्व नहीं एवं स्पष्ट जोई सके। अमृतत्व साधन आत्मज्ञान ये तो इन्हें कहम आवश्य, पर जे साधन हो आप मन उपदेश करो। पंचम्याः कंडिकायाः, हमें आप मैत्री ब्राह्मणनी पांचमी कंडिका एट्ले के मुनिकांड ने अर्थे ने मैत्री वाक्य अनुमोदन रूपेण सूचितम। पांचमी कंडिका में याज्ञवल्क्य विषय कहते छे ये मैत्री ये कहेलू छे एनु अनुमोदन थाय छे। सुनुमोदन वित्तस्य अमृतत्व साधन अमृतत्व असाधनत्व अंगीकारम, तो अमृतत्व साधन नहीं अवित्त ये पोते प्रपंच है ते हमने कहू तो खरु अमृतत्व से नाशा से वित्त है, तो मैत्री कहते भाई ये वित्त साधन हमारे कोई संबंध है हमारे लेन शू करवानू, तो मैत्री पर जन स्वीकार करो कि ये अमृतत्व साधन ना हो तो वित्त ने हमारे कोई संबंध नहीं, मन नहीं जो ये कोई प्रयोजन नहीं, इन्हें जो ही पाछू प्रपंच थी एज वस्तु ने विस्तार से पंदर सौ पंचदश भी कि केवी रीते वित्त ए अमृतत्व मोक्ष नु साधन नहीं, बीजा कषाय नु साधन हो सके परंतु मोक्ष नु साधन न हो सके। तो पहली पाद नोद में कैसे 644 पान पर सुहोवाच याज्ञवल्क्य है प्रिया वै खलु नो भवति सती प्रियम अवृद्धत हंत तरहि भवति एतद्व्याख्यास्यामि देव्या चक्षाणस्य तु मे यद्यासस्वेदे। सहोवाच याज्ञवल्क्य है सह मैत्री वड़े जने आ प्रकार क्या आयु ये नहम ना वृद्धास्याम किम हम तेन कुर्याम इति,
જેનાથી મને અમૃતત્વ પ્રાપ્ત ન થાય એ જે કંઈ હોય એવા ધનની સાથે મને શું લાગેલ વાગે એનો મારો શું ઉપયોગ જદે ભગવાન વેદ તદે મે બ્રુહિતિ તો ભગવાન અમૃતત્વનું સાધન જે હોય જે આપ જાણો છો તેનો મને ઉપદેશ કરો આવું જેને કહેવામાં સહોવા સયાજ્ઞવલ્ક્ય આ પ્રકારે જેને કહેવામાં આવ્યું એવા યાજ્ઞવલ્ક્ય કહ્યું પ્રિયા વૈખોનો ભવતી સતી એ મૈત્રી તો હંમેશા પ્રિય હતી પ્રિયમ અવૃદ્ધત તારા આ વાક્ય દ્વારા કે આ સંપત્તિ કે વિત્ત પણ અમૃતનું સાધન ના હોય તો મને એમાં કોઈ રસ નથી એટલું જ નહીં પરંતુ આપ અમૃતત્વનું જે સાધન જાણો છો તેનો ઉપદેશ કરો હે મૈત્રી આ પ્રકાર જ્યારે કહેશે ત્યારે પ્રેમ અવૃદ્ધત તે તો અમારો પ્રેમ છે એને વધાર્યો અર્થાત તો વધારે પ્રિય બની હંત તરી ભવતી તો કે ભવતી હે હે મૈત્રી એતદ વ્યાખ્યાસ્યામી હું તને હવે એની વ્યાખ્યા કરીશ જે અમૃતત્વનું સાધન છે એની વ્યાખ્યા કરીશ વ્યાચક્ષાણસ્ય તુમે નિધિધ્યાસસ્વેતિ હું જેમ જેમ વ્યાખ્યા કરતો છું તેમ તેમ તું નિધિધ્યાસન કરજે હું ચિંતન કરજે એને પૂરેપૂરું સમજવાનો પ્રયત્ન કરીને આત્મસાત કરવાનો પ્રયત્ન કરજે આ પ્રકારે પોતે જ ઉપદેશ કરે છે એ પ્રત્યે મૈત્રેયનો સુ અભિગમ હોવો જોઈએ કઈ દ્રષ્ટિ હોવી જોઈએ અને એ ઉપદેશનો એણે કેવી રીતે અમલ કરવો જોઈએ કે એને પોતે ઉતારો કેમ જોઈએ એ પણ કહી દીધું હું જ્યારે આ પ્રકારે તને નિરૂપણ કરું ત્યારે તું ધ્યાનથી સાંભળ અને આત્મસાત કર નિધિધ્યાસત્વ એથી એટલે મૈત્રી જે નિશ્ચય કર્યો એનાથી યાજ્ઞવલ્ક્યને અત્યંત સંતોષ થયો તો 15 શ્લોકમાં આ વાત સમજાવે છે 227મા શ્લોકમાં કહે છે ઇત્યુક્તે યાજ્ઞવલ્ક્યોપિ વક્તુમ બ્રહ્મ મહામુનિઃ અંગીચકાર સકલમ વિત્તમ પ્રતિદયરિતમ ઇતિ ઉક્તે ઇતિ મૈત્રેય ઉક્તે સતી આ પ્રકારે મૈત્રેય વડે જ્યારે કહેવામાં આવ્યું ત્યારે યાજ્ઞવલ્ક્ય બી મહામુનિ યાજ્ઞવલ્ક્ય પણ બ્રહ્મ વક્તું એને બ્રહ્મનો ઉપદેશ કરવા માટે સકલમ વિત્તમ પ્રતિતયા ઈરિતમ અંગીચકાર વિત્ત વિશે મૈત્રીએ જે કહ્યું હતું એ સ્તરનો યાજ્ઞવલ્ક્ય અંગીકાર કર્યો ઇતિ મૈત્રેય ઉક્તે છે તસ્ય અધિકાર વિજ્ઞાય મૈત્રીજીને આ પ્રકારે પોતાનો ઈરાદો પ્રગટ કર્યો ત્યારે યાજ્ઞવલ્ક્ય કહ્યું કે અધિકારી છે આ બ્રહ્મવિજ્ઞાનીનો અધિકાર ધરાવે છે મુખ્ય અધિકાર છે વૈરાગ્ય અર્થાત જગતના બધા પ્રકારના ભોગ માટે રસનો અભાવ રાગદ્વેષનો અભાવ તો મન છે મુક્ત છે આમ વૈરાગ્ય જેમ જેમ પરિપક્વ થતો જાય તેમ તેમ સમાધિ ષટક સંપત્તિ ધીમે ધીમે પ્રગટ થતી જાય
આ સમાધ દમાવ ઉપરમાં તો આપણા મનનો સ્વભાવ જ છે, પરંતુ જગતના વિષયોના રાગદ્વેષને કારણે આપણા મનનો સાત્વિક સ્વભાવ છે એ દબાઈ ગયેલો છે. રાગદ્વેષ એટલે રજોગુણ તમોગુણ, એ જ્યારે પ્રબળ બને ત્યારે સત્વ જે છે એને અભિભૂત કરે, એને દબાવી દે. અને તેથી સત્વ ભલે આપણો સ્વભાવ હોય, સમા દમા આપણો સ્વભાવ, તો પણ એ પ્રગટ ના થાય, અભિવ્યક્ત ના થાય, એનો અનુભવ ના, એનો લાભ ના મળે. એટલે પ્રયત્નપૂર્વક એ રજોગુણ તમોગુણ છે એને એમને દૂર કરવા પડે. તો પછી સમાધિ સર્ક સંપત્તિનો ઉદય થાય. તો વૈરાગ્ય છે એટલું નહીં, પણ વૈરાગ્ય પરિપક્વ થયો છે એ મૈત્રેયના બધા વચનથી સ્પષ્ટ થયો. એટલે કે વિત્ત છે એની નિરુપયોગીતા તો સમજે છે, પણ એનું એનો એનો ભાર પણ સમજે છે. કારણ કે આ દેહને પણ એ ભાવરૂપ જાણે છે, એ દેહ પ્રત્યે પણ એની આસક્તિ નથી. બહુ મોટી વસ્તુ છે. જો કશા માટે આસક્તિ ના હોય તો એનું મન સંપૂર્ણ રીતે આ બ્રહ્મ જ્ઞાન માટે ઉપલબ્ધ છે. શાસ્ત્રનું ઉપદેશનું શ્રવણ કરતી વખતે કશી વસ્તુ બીજી વસ્તુ એના મનનો કબજો લઈ નહીં શકે, કારણ કે એવું કશું છે જેની જેને આકર્ષણ કરાય. આ રીતે શ્રવણ દરમિયાન એના મનમાં કોઈ પ્રકારનો વિક્ષેપ ન જન્મે. આ રીતે જ્યારે શ્રવણ થતો હોય ત્યારે પૂરેપૂરી એના પર જ કેન્દ્રિત થયેલી હોય. દુષ્યતેતુ અગ્ર્યા બુદ્ધ્યા સૂક્ષ્મ્યા સૂક્ષ્મદર્શિભિ. કઠોપનિષદ કહે કે બુદ્ધિ એકાગ્ર હોવી જોઈએ, સૂક્ષ્મ હોવી જોઈએ. આ પ્રકારના મૈત્રીનો અધિકાર, તસ્યા અધિકાર વિજ્ઞાય, મૈત્રીનો અધિકાર છે એ જોઈને જાણીને બ્રહ્મ વક્તુમ ઇચ્છન્ન મુનિ, એને બ્રહ્મનો ઉપદેશ કરવાની ઈચ્છા ધરાવનાર મુનિ. સકલમ વિત્તમ પ્રત્ય તયા એ રીતે અંગી ચકાર તયા વિત્ત વિષયકમ યદ વાક્ય મુક્તમ. વિત્ત વિષયે મૈત્રીએ જે પોતાનો અભિપ્રાય કે સમજ પ્રગટ કરી તત્સરમ અંગીકૃતવાની હતી. મૈત્રીએ તો પોતાની સમજ પ્રગટ કરી, વૈરાગ્ય પ્રગટ કર્યો, પણ એ યોગ્ય છે એ પ્રકારે યાજ્ઞવલ્ક્ય. ઘણી વાર લોકો વૈરાગ્ય પ્રયત્ન કરતા હોય પણ એની પાછળ વિવેક નથી હોતો. એટલે ક્યારેક ક્યારેક કશીક વસ્તુમાં નિરાશા જન્મી હોય, ક્યાંક દ્વેષ જન્મી હોય, એવું થવાને કારણે લોકોનો વૈરાગ્ય જન્મતો હોય. તો વૈરાગ્ય આપણે કશું કારણ છે, કંઈક થયું કે કંઈક ના થયું, એવા કશા કારણે કારણે વૈરાગ્ય જન્મ્યો હોય તેને સ્મશાન વૈરાગ્ય કહેવાય. કારણ કે એ કારણ દૂર થાય તો વૈરાગ્ય પણ દૂર થઈ જાય. પણ તો જિંદગી જીવી હતી મારે વિવેકથી એને વૈરાગ્ય જન્મ્યો છે. અંગીકારમ અભિનયથી મૈત્રીએ જે કહ્યું એનો યાજ્ઞવલ્ક્ય અંગીકાર કર્યો. એ અંગીકાર જ એમના શબ્દો દ્વારા વ્યક્ત કરે, અભિનયથી ભવેદ ઇત્યાદિના. એટલે બીજા શ્લોકમાં કહે છે ભવેદ યજ્ઞપિ વિત્તેન ધર્મઃ કામશ્ચ સર્વદા અમૃતત્વં તથાપિ સ્યાત્ ન વિત્તેન કદાચન.
यतिभि वित्तेन धर्मः कामश्च सर्वदा भवेत्। वित्त से धन संपत्ति से तदन निरुपयोगी नहीं। यदि धर्म काम वित्तार्थ तो धर्म ने काम नामना पुरुषार्थ धर्म होता है। स्वर्ग काम एट विषय भोग ये पुरुषार्थ जरूर धन थी सिद्ध थी सके। टीका में यदि यदि एट यद्यपि जो है वित्त से धर्म कामो पुरुषार्थ प्रति साधन तो इष्यते जरूर। धन से धर्म अने काम अर्थ अर्थ जैसे धर्म ने काम माटे ना पुरुषार्थ ना साधन छे ना नहीं। तथापि अमृतत्वं प्रति साधनत्वं न अस्ति इत्यर्थः। तो मोक्ष माटे आ वित्त साधन नथी अर्थ साधन नथी। धर्म अर्थ काम मोक्ष चार पुरुषार्थ काम आया। आम सामान्य रीते अर्थ ने काम नु साधन करवामां आवे छे। धर्म ने मोक्ष नु साधन पर धर्म नो शुं अर्थ करवामां आवे ए ज समझाय। धर्म पुरुषार्थ तरीके धर्म एटले सत्यम वद ए धर्म नथी ए तो मूल्य छे। पुरुषार्थ तरीके धर्म तो स्वर्ग करवो जोईए। तो अग्निहोत्रादि ज्योतिष्टमादि कर्म छे एवा स्वर्ग रूपी धर्म नु साधन नाय। अहिंसा सत्य वगैरह धर्म छे ए तो बधा पुरुषार्थ मावो जोईए। अर्थ उपादन करे तारे ए धर्म तो होवो जोईए। एटले ए धर्म स्वतंत्र पुरुषार्थ नथी साधन छे। ए ध्येय नथी पण साध्य नथी साधन छे। अर्थनु उपादन करते व्यक्ति पण कर्तव्य रूपी मूल्य रूपी वेदनी आज्ञा पालन रूपी धर्म तो होवो जोईए। તેમ કામ એટલે વિષયનો ઉપભોગ કરવા માટે ધર્મ હોવો જોઈએ એની પણ મર્યાદાઓ છે। આમ ધર્મ પ્રત્યેક જગ્યાએ મર્યાદા પણ બતાવે છે કઈ મર્યાદામાં રહેવું મૂલ્ય બતાવે છે જેથી આપણે આપણા આવેગને વશ ના થઈ જઈએ। કંઈ આવેગો રહેલા છે આપણામાં જે આવેગો આપણને આ જે બધી મર્યાદાઓ છે મર્યાદાનો ભંગ કરાવડાવે। આપણી પાસે હિંસક વર્ણન કરાવડાવે તો આપણે પાપના ભાગે બને દુઃખી બનીએ। એ ધર્મને પુરુષાર્થ ના કહેવાય। એ ધર્મ તો સાધન છે। ધર્મ પુરુષાર્થ એટલે સ્વર્ગ। તો વિત્તથી કર્મ થાય કર્મ દ્વારા એ ધર્મ પ્રાપ્ત થાય। वित्त से विषय प्राप्त था ए द्वारा भोग काम रूपी पुरुषार्थ प्राप्त था। वित्त से कर्म था ए कर्म द्वारा स्वर्ग रूपी पुरुषार्थ प्राप्त था। ए प्रकार वित्त छे ए धर्म काम और धर्म बे पुरुषार्थ नु साधन बने। भी समझावे छे के भी आ काम जे छे એનો અર્થ વિષય ભોગ કરવામાં આવ્યો। કેમ સુખમ કે સુખ છે એવું સુખ તો બધાએ પ્રાપ્ત કરી શકે છે। ટૂંકમાં વિષયને ભોગવવાના કારણે જે સુખ મળે છે તો માત્ર ભ્રમ જ છે। એ માત્ર એ વિષયની જે તૃષ્ણા હતી એ તૃષ્ણા નિવૃત્ત થવાથી જે કાતનો એક એક રાહતમાં જ એને આપણે સુખ માનીએ છીએ। કોઈ વિષયનો ઉપભોગ પહેલાં મનમાં એક તૃષ્ણા જન્મતી હોય। વિષયનો ઉપભોગથી તૃષ્ણા શાંત થાય ત્યારે એનું આપણને સુખ એ તૃષ્ણાની શાંતિનું એક સુખ પ્રાપ્ત થાય છે અને તેથી વિષયમાં જે સુખ પ્રાપ્ત એ માત્ર ભ્રમ જ છે। કારણ કે
और अर्थ वगैरह न धरावनारा एवं जीव जंतुओं ने पशु प्राणियों ने पर ये प्रकार भोग तो प्राप्त थाया छे। अने माटे एवो काम रूपी भोग प्राप्त करवा माटे वित्तनी जरूर होय एवो नियम तो छे नहीं। अने पछी त्यां ग्रंथकार कहे छे शब्द स्पर्श रूप रस गंध अमे आ पांच प्रकारना विषय छे। ये प्रत्येक विषय माटे मात्र धन जो एवं कशु नहीं। आ बदा पशु पक्षीओ पण शब्दनो आनंद करी सके बदा शब्दनो अनुभव करे छे स्पर्शनो अनुभव करे छे रूपनो अनुभव करे छे रसनो अनुभव करे छे गंधनो अनुभव करे छे। ये विषय अनुभव करवा माटे तमारी पासे के वित्त होवुं जोईए नथी। एमने वित्त वगर बधा अनुभव करता होय छे। ये दृष्टि काम माटे वित्तनी आवश्यकता होय एवं कशु छे नहीं। कहे छे 235 श्लोक में सर्वम सर्वधनीनापि प्राप्नुयात् विषय स्थितम धनेन निर्धनोऽप्यत्र किंचित् क्वापि समाप्नुयात्। गमन सर्वधनी बधा प्रकारनु धन होय तो ये मणस बधा मरेली बधी वस्तु भोगवी शकता नथी। निर्धनों भी निर्धन हो पर थोड़क तो भोगी सके। बधु धन धरावना हो तो अपना आ बदा शब्द स्पर्श वगैरह विषयों में जो बधु सुख है तो भोगी सकते नहीं। कशु धन ना हो तो अपना केटलुक सुख तो भोगी सके। मारे वित्त ने आ काम एटले विषय भोगनु साधन न कहवाय। धर्मो भी परलोकस्य सुखदः केवलाद्धनात् भवेत् एतत् नियतं नैव लोके त्रदृश्यते। धर्म छे ए परलोकनु सुख आपनारो छे। एटले धर्म ने परलोकना सुख रूपी पुरुषार्थ को आ काम छे ने ए आ लोकना विषयोना भोगनो अर्थ कयो। काम एटले आलोकना विष आलोकना मृत्युलोकना विषयों ने भोगववा। धर्म एटले परलोकना विषय भोग बस आटलू। ये परलोक गमे ते हो स्व महा जन तपस् बधाए लोग हो जे लोग छे एक बीजा चढ़िया था तेना विषय भोगव एम धर्म। धर्मोपि परलोकस्य सुखदः धर्म पण परलोकना विषयनु सुख आपनारो छे। केवल धनात् भवेत् एतच्च नियतं नैव लोकेत्र दृश्यते। ये पण केवल धनथी प्राप्त थाय एवं आ लोकमां देखातुं नथी। केम निर्धनाः बहवः स्वर्गं प्राप्ताः ते गृहिणोपि। કેટલાય નિર્ધન લોકો પણ સ્વર્ગને પ્રાપ્ત કરતા હોય છે। માત્ર ધનવાન લોકો આ યજ્ઞ આગાદિ દ્વારા સ્વર્ગ પ્રાપ્ત કરે એવો નિયમ નથી। નિર્ધન લોકો એવું કર્યા વગર પ્રાપ્ત કરતા હોય છે કારણ કે સ્વર્ગની પ્રાપ્તિને માટે આ કર્મ જ માત્ર સાધન નથી, બીજું ઘણું સાધન હોઈ શકે। તો 237 શ્લોકમાં કહ્યું નિર્ધનાહ ભવ સ્વર્ગમ પ્રાપ્તાહ। એવી બધી પુરાણોમાં કથા છે કે ઘણા બધા નિર્ધન લોકોએ પણ સ્વર્ગની પ્રાપ્તિ કરી છે। ગૃહિણોપી ગૃહસ્થ પણ હોય મુદ્ગલાદ્યા મહાત્માન નિત્યમ ક્ષુત્ક્ષામ વર્ચસ મુદ્ગલ ના મુદ્ગલ જેવા મહાત્માઓ શુચ્છાણ વર્ચન જે ભૂખ્યા તરસ્યા હતા એવા મુદ્ગલ એટલે ભૂખ તરસ વગેરેનું સહન કરીને મુદ્ગલ વગેરે મહાત્માઓએ પણ સ્વર્ગની પ્રાપ્તિ કરી છે। તો ટીકાકાર 237 શ્લોકમાં કહે છે મુદ્ગલાખ્યો વિપ્રહ સકુટુંબ શિલોંછન વૃત્યા અર્જિતમ પ્રસ્થ પરિતમ અન્નમ અતિથય દત્વા।
हाँ मुद्गल नामनो एक महान महर्षि था, दोस्त था विप्र ब्राह्मण तो चारों सकुटुंब है, पोताना कुटुंब से शीलोंछ वृत्या इले के खेतर में अनाज ने वाड़ी ले पी जे अनाज ना दाणा वही गया हो उच्च वृत्ति कह ए दाणा ने भेगा करवा एम ज गुजरान करो पोता कुटुंब आए तो गुजरान करता करते मुद्गल ब्राह्मण प्रस्थ परिमितमन्नम प्रस्थ एक माप आवे छे प्रस्थ भरेलू एक अन्न छे एटलू अन्न हतु अथ थय दत्वा तो जो एक पाद वदमा छे आ महाभारत नी अंदर कथा आवे छे दुर्वासा मुनि अतिथि बभुवा आ दुर्वासा मुनि आ मुद्गल मारे एवं जाणी तो क्यारे गुस्से थतो नथी कोई पण संजोग में मुद्गल क्रोध ना करे जाणी तो એની કસોટી કરવા માટે દુર્વાસા મુનિ અને અતિથિ બનીને ગયા. દુર્વાસા મુનિ અતિથિર બહુવા ને એક દિનાની ચતસ સરમ અન્નમ ચખાદા. રોજ જે પેલો મુદગલ નાનો કુટુંબ જે અન્ન ભેગું કરે એ બધું દુર્વાસા મુનિ ચાઉં કરી જાય. રોજ એક દિવસ નહીં, રોજ ક્યાંય કેટલાય દિવસો સુધી. તથાપિ સ વિના કોપ દદાતે વૈતી. છતાં મુદગલે કોઈ પ્રકારનો ક્રોધ કર્યો જ નહીં. ઇતિ સંતુષ્ટ હે મુનિ તસ્મૈ સ્વર્ગમ દદૌ. આ પ્રકારે સંતુષ્ટ હતા મુનિએ એ મુદગલને સ્વર્ગનું વરદાન આપ્યું. સ પુનસ્તમ ન ગૃહણાતે ને એ માણસે સ્વીકાર્યું નહીં. આવો મહાન હતો એટલે અહીંયા કહ્યું ક્ષુત સામ વર્ચસઃ. સ્વર્ગમ ગતા આમ તો કહ્યું સ્વર્ગમ ગતિ ભારત પ્રસિદ્ધમ. એ ટીકામાં એવું કહ્યું કે મહાભારતની કથામાં મુદગલ જે છે દુર્વાસમીના વરદાનથી સ્વર્ગની પ્રાપ્ત કરી એ ધનથી નહીં, ભૂખ્યા તરસ્યા રહીને. ધન બધું એટલે જે અન્ન હતું બધું એમને આપીને પોતે ભૂખ્યા તરસ્યા રહીને એ સ્વર્ગની પ્રાપ્ત કરી માટે આ વિત્ત છે એ સ્વર્ગની કે ધર્મની પ્રાપ્તિનું સાધન એવો કોઈ નિયમ નથી. તત્ પ્રવૃત ગૃહસ્થા આપી ક્ષુત્કૃષા સ્વર્ગમ કરતા શૂયંતે. મુદગલ અને એના જેવા બીજા ગૃહસ્થો પણ ભૂખ્યા તરસ્યા વગર રહીને એવી તપશ્ચર્યા કરીને પણ એમણે સ્વર્ગની પ્રાપ્તિ કરી એવું આપણે પુરાણો વગેરે ઇતિહાસમાં જોઈએ છીએ. એટલે સ્વર્ગની પ્રાપ્તિ માટે પણ આ વિત્ત જ માત્ર સાધન છે એવું નથી. ત્યારે ઉલટું ધનવાનથી શું થાય, ધનથી શું થાય. ધનનો બહસ તદ્વત ગતાયાસ્યંતિ યાંતિ છે નરકમ તે ન સ્વર્ગો ધને નહીં વાત લભ્યતે. જો ધનથી સ્વર્ગ પ્રાપ્ત થાય તો બધા ધનવાન લોકો સ્વર્ગને પ્રાપ્ત કરવું જોઈએ ને. ધીનો બહ તદ્વત ગતા આ જેમ ભૂખ્યો તરસો એ સ્વર્ગને પ્રાપ્ત એ તો ધનથી તો લોકોએ નરકને પ્રાપ્ત કર્યું છે. ગતા યાસ્યંતિ યાંતિ છે કેટલા ધનીઓ એ નરકને પ્રાપ્ત કર્યું છે, પ્રાપ્ત કરશે અને પ્રાપ્ત કરી રહ્યા છે. નરકમ નરકમ ગતા યાસ્યંતિ યાંતિ છે બહવા ધનીના. કેટલાય ધનિક લોકોએ તો નરકને પ્રાપ્ત કર્યું છે, પ્રાપ્ત કરે છે ને પ્રાપ્ત કરશે. તેને ન સ્વર્ગો ધનની વત્ર લભ્યતે. માટે આ સ્વર્ગ છે એ ધનથી પ્રાપ્ત થાય એવું નથી. એટલે મૈત્રીએ જે કહ્યું કે વિત્તની મને કોઈ આવશ્યકતા નથી એ વાતને અહીંયા સમર્થન કરે છે, અનુમોદન કરે કે વાત સાચી જ છે. વિત્તથી કશું પ્રાપ્ત થયો નિયમ છે જ નહીં અને મમૃત તત્વ તો નહીં. આગળ કહે છે 646 અગ્નિષ્ઠો મહાદેવ યજ્ઞ યજ્ઞસ્યોર્ધનમ વિના. પ્રશ્ન કરવામાં આવ્યો કે ભાઈ ધન વગર અગ્નિષ્ઠો વગેરે તો કર્મ કેમ થઈ શકે.
અગ્નિષ્ટોમ વગેરે કર્મ છે એ સ્વર્ગનું સાધન છે એ જાણીતું છે. અને એવા કર્મ કરવા માટે તો ધન જોઈએ છે, કારણ કે કર્મમાં એમ બધી બહુ સામગ્રી જોઈએ. મહાભુવન કામ ભલે ના થતું, ધન વગર અગ્નિષ્ટોમ વગેરે કર્મ ન થતો ના થાવ. એ દેશામાં ફલમ સ્વર્ગો ભવિષ્યથી ચાલો, એટલે ધનથી ધનનો સદુપયોગ કરવામાં આવે. જ્યોતિષ્ઠોમાંથી અગ્નિષ્ઠોમાંથી આ પ્રકારના કર્મ કરવામાં આવે અને સ્વર્ગ પ્રાપ્ત પણ થાય તો ચાલો એ સ્વીકારીએ કે અર્થથી વિત્તથી સ્વર્ગ પ્રાપ્ત થાય. એટલે એક જ ઉપાય છે, ઉપાયા વિવિધાયસ્મા દૃશ્યંતે સ્વર્ગ સાધને. ઉપાયાંતરે સંભવે ક્ષતિય ભાવાત. પેલું વિત્ત જ જો સ્વર્ગની પ્રાપ્તિનું સાધન હોત તો આ બરોબર પડ્યું નથી કે અગ્નિષ્ઠોમ સિવાય બીજા સાધનોથી સ્વર્ગ પ્રાપ્ત થઈ શકે. ક્ષત્રિય તો સ્વામી સાથે યુદ્ધમાં પ્રાણ છોડે તો એ તરસથી તો સ્વર્ગમાં જાય, બ્રહ્મલોકમાં પહોંચી જાય. આ પ્રકારે ભૂખ તરસ તપશ્ચર્યા વગેરે માત્ર યજ્ઞ દાન તપ, યજ્ઞ જ માત્ર નહીં દાન છે તપસ્યા, બધા પણ સ્વર્ગની પ્રાપ્તિના સાધનો બને છે. અપ્યમી નામ તત્વસ્ય કારણમ સ્યુ કથંચન. આ યજ્ઞયાગાદિ કોઈ રીતે સ્વર્ગના કારણ ના બની શકે, સ્વર્ગસ્ય કારણત્વે છે આ સમત્વમ તપાદિભિ. દાન છે તપ છે આ બધા પણ સ્વર્ગના સાધન બની શકે જેટલું ધન બની શકે. અગ્નિષ્ઠોમાં દેશને ભંધુ ધન કારણ, ધન કારણે અગ્નિષ્ઠોમ વગેરે ભલે કર્મો થાય. હું તત્વ સનિવસ્યાત આશા તેનો, પરંતુ આગળ હેતુ કહેવામાં આવે પ્રકારે અમૃત અગ્નિષ્ઠોમ વગેરે કર્મથી સ્વર્ગ મોક્ષ પ્રાપ્ત ન થાય અને માટે વિત્તથી પણ મોક્ષ પ્રાપ્ત ના થાય. વિત્તથી અગ્નિષ્ઠોમાંદય કર્મ થાય એ દ્વારા સ્વર્ગ પ્રાપ્ત થાય. એમાં પણ માત્ર વિત્ત જ સ્વર્ગની પ્રાપ્તિનું સાધન છે એવું નથી, તપશ્ચર્યાથી પણ સ્વર્ગ પ્રાપ્ત થાય. એટલે યજ્ઞથી થાય એવું નથી, તપશ્ચર્યાથી પણ થાય, દાનથી પણ થાય. અને તેથી સ્વર્ગની પ્રાપ્તિ માટે યજ્ઞ સિવાયના બીજા સાધનો કહેલા છે, એટલે એમાં પણ વિત્ત માત્ર એક સાધન હોય એવું નથી. અને ચાલો વિત્ત સ્વર્ગની વિત્ત આ હોમ વગેરે અગ્નિષ્ઠોમ વગેરે દ્વારા સ્વર્ગની પ્રાપ્તિનું સાધન બને તો પણ એ મોક્ષની પ્રાપ્તિનું સાધન ન બને. ચાલો 242માં શ્લોકમાં કહે છે, ઇત્યભિપ્રાયવાન વિપ્રહ યાજ્ઞવલ્ક્યો વચો બ્રવીદ મૈત્રેયી મમ મૃતત્વસ્ય પ્રીતિદં મુનિસત્તમઃ. એમ તાત્પર્યુક્ત્વા અસ્ય કંડિકા અક્ષરાર્થમાહ. એ કંડિકામાં જે શબ્દો કહેવામાં એનો અર્થ આ શ્લોકમાં આપે છે. ઇતિ અભિપ્રાયવાન વિપ્રહ યાજ્ઞવલ્ક્ય વચ અબ્રવીત. આ પ્રકાર અભિપ્રાય ધરાવનારા યાજ્ઞવલ્ક્યે મૈત્રેયને આ પ્રકારનું વચન કહ્યું. મૈત્રેય અમુ તત્વસ્ય પ્રીતિદમ મુનિસત્તમઃ. તો ટીકા પાદન કે પ્રતિદમ, પ્રતિદમ પણ છે, પ્રીતિદમ એટલે પ્રતિદમ એટલે પ્રતિઇદમ. એથી ટીકા પાઠ હે. તો તમે ટીકા જુઓ તો સપ્તમી એમ તાત્પર્યાર્થમ ઉક્ત્વા અસ્યા કંડિકા અક્ષરાર્થમાં સાત શ્લોકથી એ કંડિકાનો અર્થ સમજાવે છે. ઉક્ત આશયવાન મુનિ ઇતિ અભિપ્રાયવાન વિપ્રહ યાજ્ઞવલ્ક્ય વચઃ અબ્રવીત.
इति अभिप्रायवान् उक्त आशयवान् मुनिः मैत्रेयीं प्रति इदं वक्ष्यमाण श्लोकषट्काभिनयम् अभिनयम् वच अब्रवीत्। तो याज्ञवल्क्य के मैत्रेय जी कहु ये जो आप वाँची गया वाक्य प्रिया वै खलनो भवति सति प्रियम अवृधत् हंत तरही भवत्येत व्याख्यास्यामि ती व्याचक। अतो मैं जे कहूँ हमने इस श्लोक ने अंदर समझा वैसे प्रिया वै तू मैंने प्रिय से वस्तु पैराडॉक्स समझा वैसे उक्त आशयवान मुनि ही मैत्रेयीं प्रति इदम प्रीतिदम न बोले प्रति इदम एवं टीका में समझ कहूँ एट्ला माटे पाद अनोत्कार कहे कि आ प्रीतिदम ने बदले प्रतिदम हो तो प्राप्तिदम एवं हो सके ये प्रिया सती यदा प्राह भवती प्राप्तिदम वच है एम कहवा प्राप्तिदम मुनि सरा मैत्रेय अमृतत्व से प्राप्तिदम अमृतत्व प्राप्ति देना जो वाक्य से वचन अब्रवे एम कही सकता है। तो प्रीतिदम एने प्रीति प्रदान करना वचन याज्ञ में कह गौ प्रतिदम मैत्री प्रति आप राक्य गौ अथवा प्राप्तिदम अमृतत्व नहीं प्राप्त क्या तमें जोड़ो छो प्राप्त तम जो आज बसो बेहतर श्लोक जो रहो छो यानी एनो उत्तरार्ध भी हो मैत्रेय अमृतत्व से प्रीतिदम मुनिसत्तम जो प्रीतिदम है तो अमृत मैत्रेय प्रति प्रीतिदम तो मैत्रेय प्रीति उत्पन्न करना वाक्य बोलया अथवा अमृतत्व से प्राप्तिदम अमृतत्व की प्राप्ति करावना अथवा मैत्रेय प्रति मैत्री प्रत्ये आ प्रत्ये आ प्रकार वाक्य कहूँ एवं अर्थ थी सके। तो इदम वच ब्रवीत याज्ञवल्क्य है विप्र मैत्री वच अब्रवीत तो याज्ञवल्क्य मैत्री प्रत्ये आ वचन कहूँ कीदृश वच क्या क्या प्रकार वचन अमृतत्व प्राप्तिदम अमृतत्व से प्राप्तिदम एवं अर्थ करो ए पण टीकाकार कर क्या तो मैत्रेयं प्रति इदम तो ये प्रकार प्रीतिदम प्रति इदम अथवा तो अमृतत्व प्राप्तिदम एवं अर्थ पण थयो मोक्ष अधिकार सूचक में दियावत तो मैत्री मोक्ष ने अधिकारी से एवं सूचन करतु जो याज्ञ वाक्य से ने एक क्या से कहीं अमृतत्व की प्राप्ति करावना वाक्य क्या रहे कहे जयरे मैत्री में ये वाक्य श्रवण करवाने अधिकार हो तो मैत्री अधिकारी ये याज्ञ के पहला कहसे पीछे उपदेश प्रारंभ करे से मैत्रेयीं प्रशंसति पहला प्रशंसा करे प्रिया वै खलु न भवति सति प्रियम अवृधत् मैत्री तो हमेशा हमने प्रिय थी अने अत्यार तो वधारे प्रिय छे हवे तारी प्रीति में मारे तार पर प्रीति में वृद्धि थई छे ए जे कहो एटले मैत्रेयीं प्रशंसति पहला मैत्रीनी प्रशंसा करे जो महापुरुषों ने रीत छे कि सारी वस्तु देखा है तो तरत नोत तो लेवा है साथ साथ ये वस्तु जनावाय पण खरी जेने कशुक सारू कर्यु होय एने ए विषयनी अनुमोदन थाय तो ए व्यक्ति ने खबर पड़े कि भाई मारे क्या कहीं थे ए नोत लेवाय छे ने एनो आनंद छे संतोष छे ए मैत्री आज विवेक दर्शाव्यो एक तो आ बदी
लौकिक संपत्ति माटे, संपत्ति एटले के लौकिक बधाय पण उपभोग माटे, विषय भोग तो छोड़ो सुख सगवड़ो माटे पण, त्यां सुधी कहूं के हूँ तो हवे भीख मांगी ने मारा जीवन निर्वाह करीश, आप त्या करशो ने अहीं करीश। अने एवुं होय एटले पोताने कोई स्वतंत्रता नथी, त्या सुधी के भीख में कशु ना मळे तो भूख्या रहेवुं पड़े तो मने चिंता नथी, एम करता मरी जवुं पड़े तो चिंता नथी। एटले के एने विवेक तीव्र वैराग्य राख्यो, मैं कह्युं ते प्रमाणे बधा प्रकारनी आसक्तिथी मुक्त छे ए बधो, एना पछी एनी एनी कदर करवी जोईए। कशी पण आपणने सारी वस्तु देखाय तो એની કદર કરવી જોઈએ। યાદ નહીં કે ઋષિ પણ તો મૈત્રીને પણ અંદરથી આત્મવિશ્વાસ જન્મે, પોતાના માટે આત્મ સંતોષ જન્મે, એવું આત્મ અભિમાન જન્મ, સ્વાભિમાન જન્મે નહીં, છતાં પણ આત્મા વિશેનો એક સંતોષ તો જન્મે જ। તો એ પ્રકારની મનસ્થિતિ અવશ્ય બહુ ઉપયોગી છે, તો પછી બહુ સ્વસ્થતાથી મૈત્રી આ ઉપદેશનું શ્રવણ કરે કે હું બરોબર છું, મૈત્રી લાગે હું બરોબર છું, જે વિચારું છું, જે સમજું છું, જે અનુભવું છું એ બરોબર, લાગણી બરોબર છે। મહાપુરુષ પ્રત્યે અનુમોદન મળે એટલે પછી એને પોતાના વિશે સંતોષ જન્મે। धन्योसी कृतकृत्योसी पावितं ते कुलं त्वया यद् विद्या बन्धमुक्त्या ब्रह्मी भवितुमिच्छसि। विवेक छोड़ावणीमां जिज्ञासु जैने आचार्यने आ प्रकारनो प्रश्न करे छे, कोना बंध वगैरह के भी, तो एनी आ विवेक जोईने आचार्य प्रसन्न थई गया। आ प्रश्न मात्रथी ज खुश थया, पहेला पण कह्युं हतुं, प्रश्न मात्रथी खुश थया। धन्योसी कृतकृत्योसी, तू धन्य छे, कृतकृत्य छे, पावितम ते कुलम त्वया, ते तारा कुल ने पवित्र कर्यु। आ प्रश्न पूछवा दे, ए प्रश्न द्वारा नो विवेक वैराग्य मुमुक्षु तो बधु प्रकट थयो। यद विद्या बंध्य मुक्त्या ब्रह्मी भवितुम इच्छसी, तारा प्रश्न थी स्पष्ट थाय छे के અવિદ્યાથી ઉત્પન્ન થયેલા બંધમાંથી મુક્ત થઈને તું બ્રહ્મી બ્રહ્મભૂત બનવા માંગે છે, બ્રહ્મ બનવા માંગે છે, એટલે કદર કરવી જોઈએ। અને સ્પષ્ટ શબ્દોમાં એમાં એમને નીચું નથી લાગતો, તમે બ્રવીત પ્રિય માણો મહાત્મા, કઠોપનિષદ નચિકેતા પ્રત્યે પણ નચિકેતા વૈરાગ્ય દાખવ્યું ત્યારે પ્રસન્ન થઈ ગયા યમરાજા, પ્રિય માણો મહાત્મા, એ મહાપુરુષ પ્રિય થયા, પ્રસન્ન થયા અને એમણે કહ્યું, ખબર કરી કે તું તો મારા કરતા ચડિયા તો નીકળ। આ પ્રકારે આ એક વસ્તુ મહત્વની છે આપણા જીવનના બધા માનવ સંબંધોમાં, કે અન્યની નોંધ લેવી, એની કદર કરવી, જ્યાં એને ખુશામત કરવી એવું નથી, એ જુદી વસ્તુ છે, પણ કદર કરવી, નોંધ લેવી, અને જરૂર હોય તો સામી વ્યક્તિને સભાનતા કરાવે કે તું સારો છે, સારું છે, જે કંઈ સદગુણ આપણે દેખાય એની નોંધ લઈને એ વિશે અભિવ્યક્તિ થાય, તો અન્યને પણ મનમાં ખાતરી થાય કે ભાઈ આ મારા ગુણ છે, હું બરોબર છું, યોગ્ય છે। તો કહે છે મૈત્રેય વાક્યેન પ્રિયે પ્રીતિર્મમ ભવત પ્રિયા સતી યતઃ પ્રાહ ભવતિ પ્રીતિદં વચઃ પ્રિયં પ્રતવતી તદ્વત મમ તેપી તથા નૃણામ।
मैत्रेयी तव वाक्येन हे प्रिये मैत्रेयी तव वाक्येन मम प्रीतिर अभवत्। हे मैत्रेयी तारा वाक्य से मने अत्यंत अत्यंत प्रसन्न थयो छु। हे मैत्रेयी प्रिया सती यागन वाक्य सहाय से प्रिया सती पूर्व भवती पूर्व भी प्रिया सती पहला पर मैत्रेयी हमेशा मैत्रेयी नु ए प्रकार नु वर्तन छे ये काते नु पण एवं ज वर्तन हतु एने योग्य हतु एने बन्ने उत्तम पत्नियों ने प्राप्त थई थी बन्ने नी पर प्रसन्नता जुदा प्रकार ने हती। कात्यायनी उत्तम सेवक सेविका हती एने माटे एने मने प्रेम होय એટલે મૈત્રી છે ઉત્તમ સહા ઉત્તમ શું કહેવાય એને સખા હતી એનો સહવાસનો એને આનંદ છે એક એને લાગણીના સ્તરે સંતોષ આપે બીજો એને બુદ્ધિના સ્તરે સંતોષ આપે આ બગરા બંને પત્નીઓથી એને પ્રસન્નતા હશે જ એટલે મૈત્રી હંમેશા તું પ્રિય રહેલી છે હું જોતો આવ્યો છું ને કે તાં કેવા પ્રકારનો વિવેક છે કેવો વૈરાગ્ય છે કેવી સુશીલતા તો હોય જ પછી એ તો જાણે વૈદિક કાળમાં હતું જ એટલે યતો ભવતી પૂર્વમપી પ્રિયા સતી પહેલાં પણ મને પ્રિય હતી જ પ્રીતમ વચ પ્રાહ વળી પાછું મને પ્રસન્ન કરે એવું વચન તેણે કહ્યું શું કહ્યું वित्त हेयत्व प्रतिपादकम वित्तनो त्याग करवानो प्रतिपादन करवानो एटले वित्तनी निरुपयोगिता बतावी मैत्रीए वित्तन मने किम हम तेन कुर्याम मने एनी साथे शुं प्रयोजन एम करने मने वित्तनी कोई उपयोगिता नथी अर्थात वित्त छोड़ी दीधुं मैं नथी जोतुं एनो सेवा थयो एटले वित्त हेयत्व प्रतिपादकम मैत्रेय त्यां सुधी बोली नहीं वित्तनो त्याग करवानो पण मने आ वित्तनो कोई प्रयोजन नहीं कहवा द्वारा एने त्याग कर दीधो बचा प्राह आवुं तो कहूं एटले पहलेथी प्रिय तो हती पण आ वचन कहवा द्वारा तू वधारे प्रिय बनी अथवा तथा मम तव सर्वेषां प्रिय वस्तु पछी वृतवती प्रियम वृतवती ते प्रियनी पसंदगी करी मम तव सर्वेषां या प्रियं वस्तु ते एक तो वित्त ने हेय बताव्यू त्याग करवा योग्य बताव्यू पर एक मात्र त्याग ए पर्याप्त नहीं एक वस्तु नो त्याग करने तमे शू पसंद करू अगत्यनु छे ने तो मैत्री ए वित्त नो त्याग कर्यो शेने माटे અમૃતત્વના સાધનની પસંદગી માટે એ અગત્યનું છે ત્યાં વિવેક છે માત્ર વિત્ત છોડી દો તો કદાચ તમારા મનમાં કઈ જાતનો અભાવ થયો હોય ને છોડી દીધું હોય પણ નહીં અમૃતત્વ માટે એનામાં અત્યંત ભાવ છે માટે આ વિત્ત છૂટે છે તો વાક્યને મો પ્રીતિ અભાવત મમ તવ સર્વેષાં જે પ્રિય વસ્તુ मने तने सर्वने जे प्रिय वस्तु छे कई जे ज्ञान द्वारा अमृत साधनत्वात् वास्तव में आत्मा सौथी प्रिय छे ते आत्मा ही पसंदगी करी छे जे मने प्रिय बताओ छे याज्ञवल्क्य ऋषि आत्म सुकामायस तो बधाने आत्मा प्रिय छे तो मने तने अने सर्वने जे प्रिय वस्तु छे आत्मा ज्ञान द्वारा अमृत साधनत्वात् तो जेना ज्ञान द्वारा अमृतत्वनी मोक्षनी प्राप्ति थाय ए मने तने बधाने प्रिय छे आत्माने ते प्रिय पसंद कर्यो ज्ञान द्वारा जेना ज्ञान द्वारा अमृतत्वनी प्राप्ति थाय ते ज्यारे अमृतत्वनी प्राप्तिनु साधननी याचना करी त्यारे ज्ञाननी याचना करी कोना ज्ञानी आत्माना ज्ञाननी શા માટે કે આત્મા પ્રિય છે આનંદ સ્વરૂપ છે એટલે પ્રીતિદમ વચ આ પ્રમાણે પ્રીતિદમ વચ પ્રાહ ભવતી હા પ્રિયમ એક
प्रीति करनार वचन कहू छे आ धनना त्याग रूपी प्रियम प्रतवती अने प्रियनी पसंदगी गई आत्मज्ञानी पसंदगी अमृत तत्व पसंदगी करी ए द्वारा आत्मज्ञानी पसंदगी करी ए द्वारा आत्मा पसंदगी करी जे मने तने अने सर्व ने प्रिय छे ज्ञान द्वारा अमृत तत्व साधनत्वात आत्मा केम प्रिय छे ज्ञान द्वारा आत्मा ना ज्ञान द्वारा ए अमृतत्व साधन मने छे अने अमृतत्व सौथी प्रिय छे ते आत्मा ना ज्ञान द्वारा प्राप्त माटे आत्मा तो प्रिय छे तद्वृतवती छे एक वस्तु ते छोड़ी एथी मने आनंद थयो अने पसंद कर्यु माटे आनंद थयो ततः तो वाक्य प्रीति अभवत संबंध है प्रियम ऋतवती तद्वत मम ते भी तथा नृणाम मम ते तथा नृणाम प्रियम ऋतवती मने तने अन्य मनुष्य ने जो प्रिय छे एनु ते वरण करू पसंदगी करे मने धर्मनो त्याग करे એટલે અભવત કહ્યું અભૂતિ વક્તવ્ય અભવતિ ઉક્તિ કાલ વસ્તુથી બોધન દ્વારા હર્ષાતી સૂચકાર બંને છે તો ભૂતકાળ છે પણ અદ્યતન ભૂતકાળ છે અનદ્યતન ભૂતકાળ છે એટલે બોલી ગઈ છે એટલે એ વાક્ય ભૂતકાળનું છે હમણાં જ બોલી હોય એ પ્રકાર નથી બોલી ગઈ છે એટલે ટૂંકમાં અભૂત કહેવું જોઈતું હતું ને અભવત કહ્યું એટલે કાલ વિસ્મૃતિ બોધન દ્વારા યાજ્ઞવલ્ક્યને જાણે કાની વિસ્મૃતિ થઈ ગઈ હોય તેથી જે લકાર વાપરો છે એટલે બીજો લકાર વાપર્યો એ દ્વારા હર્ષાતિશય સૂચિકા એવું હર્ષ અતિશય છે એનું સૂચન કરનારું છે આગળ છે त्वमेव मम जायेति त्वत्तो जातोऽस्म्यहं यतः प्रीतिमान् बहुशोनेन वचसा वृषमेव च त्वमेव मम जायेति तू मयि जाया छे केम भई त्वत्त है जातोस्मि हम यत कारण के हूँ तारा मे जन्मी छू मैं तुम्हारी जाया छे जाया तो पत्नी पर लोके पुत्र रूपेण यतो जायते सा जायते पुत्र जाया केम कहवाय छे पत्नी ने कारण के पत्नी पुत्र ने जन्म आपे छे आत्मा भाई यहाँ पुत्र तो आत्मा एटले पिता छे ने पोते पुत्र भी जन्मे छे एवं कहवामां आवे छे આત્મા વિના પુત્રો છે પુત્રને આત્મા જ કહેવામાં આવ્યો એટલે પિતા જ પોતે જ પુત્રનો ભી જન્મ લે એટલે પિતા પોતે જ પત્નીમાંથી પુત્ર ભી જન્મ લે માટે પત્નીને જાય કહેવામાં આવે બહુ એવી એવી વ્યાખ્યા કરવામાં આવી તો તમે મને જાય થી ત્વત્તો જાતોસ્મિ હમ યતઃ તું સાચા અર્થમાંથી જાય છે કારણ કે હું તારામાંથી જન્મ્યો છું वस्तुतस्तु पुत्रादी पदार्थ तादृश प्रीति विशिष्ट रूपेण तो जायन्ते सा जायते वक्तव्य इतले पुत्र पुत्रादी पदार्थ तादृश प्रीति विशिष्ट रूपेण तो जायन्ते पुत्र वगैरह पदार्थों जे प्रकारनी अत्यंत प्रीति धरावनारा छे एवा पदार्थों जन्मे छे जेमाथी एने जाय कहेवामां आवे એટલે હું જન્મી પણ પુત્ર જે છે એ અત્યંત પ્રીતિ વિષય પદાર્થો છે એને જન્મ આપનારને જાય કહેવામાં આવે છે ત્વમેવ અસી યતોહમ ત્વત્ ઉક્ત વચનેન કારણેન કારણેન પ્રીતિ વિશેષ રૂપે જાતોસ્મિ ઇત્યર્થ ટૂંકમાં તેણે જે વચન કહ્યું એનાથી મને અત્યંત આનંદ થયો એવો આનંદ હુંને તેણે જન્મ આપ્યો એટલે યાજ્ઞ જન્મ કેવા
मैत्रेय याज्ञवल्क्य ने जन्म आप्यो। क्यों याज्ञवल्क्य? अत्यंत प्रीतिमान जो बनो से एवं याज्ञवल्क्य ने, अर्थात याज्ञवल्क्य ने प्रसन्न कराया, इतने प्रसन्न याज्ञवल्क्य ने जन्म आप्यो। कीर्ते हे मैत्रेयी ते मने प्रसन्न एवा मने ते जन्म आप्यो, मतलब तू साचात्मा जाया से, इतने वो कहवा आगे यहाँ उक्त विधवचने करेण प्रीति विशिष्ट रूपेण, तो तारू वचन है करण बन साधन बनू जेना आ विशेष प्रीति उत्पन्न थी एवं एवं विशेष रीते प्री प्रसन्न छू एव हूँ जन्म मारे तो जाया से। चलो पीछे अपने आग जोशू ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। शङ्करं शङ्कराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः। ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ ते शान्तिः। हरिः ॐ। श्रीगुरुभ्यो नमः। हरि ओम।